देवकीय धीमहि धियो यो न प्रचोदयात्। ओम नमो भगवंती वासुदेवाय। 2000 टन अरणा तारीख હતી सील सातम दादो આપણો જાંત કરી ગયા હતા મંગળવારનો દી હતો 2000 ટન ઘણા સાલ થી ચૂકા છે 18 साल થઈ ગયા 18 साल 18મી વર્ષી થયા 18મી વર્ષી છે हर साल તમે વર્ષી કરો છો હર સાલ વર્ષી કરીને દાદાની ધામધૂમથી સત્સંગ આલેલો આપા બરો ભગતાને ધન્ય છે તમને તમે જે તો સત્સંગ કરાવો છો તમને ધન્ય હોય તમારા માતા પિતાને બી ધન્ય હોય અહીં કાકા ભજન જેકો તમે દાદાનું લખ્યું હતું એ શાયરી કેની હતી મને કેના ઈ તમે એના બારામાં કાંઈ મને સંભળાવો શાયરી બદલ ગાઈ પછી શાયરી સાંભળી લેજો ના જો કેને ગાયું ઈ શાયરી કેની હતી કેને કર્યું ઘણા ટાઈમ ને કેમ એ વાત આવી કે તમે ઈ મને વજન લખ્યું એમાં અલ્ફા તકરીબન જી ટાઈમમાં શું કહેવાય દાદો આપણે હાલ્યા ગજુ ભગત હતા ગજુ ભગત ગજુ ભગત ને તો એ બી હતી હતા એ આવેલા હતા ને હોય તો ભજન મેં જો કર્યો એની માટે કર્યું બનાવ્યું હતું પછી આખરીમાં જ્યારે મેં એને નામું બી હાણ્યું અમારા નામથી જી જી તો મને એને મેં તરત સંભળાવી કે હવે આ ભજન તો તે થાયું છે શીઠું છે હવે ને હું મને દે તો હું ડાયરેક્ટ પાઠમાં ગાઈશ ગજી ભગત ને પછી મેં બીજું લીખીએ લીખેલું મેં કીધું લીખેલે તો તું તો દેખતો નથી પછી ગાતો કેવું મારા પાવામાં તમે બેસો મને સંભળાવતા હતો હું ગાઈશ વાહ સહી વાત ઓ સહી પછી એના પાઠમાં જે કર્યો મેં હું પાવામાં બેઠો એને સંભળાવતો ગાય પણ હવે એમાં મને દાદી દિક્કત થાય ને ગાયામાં શરૂઆત દાદીના પાઠથી બી કરે ભજન અમારું જોડાણ છે થોડી અચ્છા કાકા એક વાત બીજી હવે અમારે તો યાદ નથી કે એ ટાઈમમાં મને વરસાદ પડતી રહી પછી બંધ થઈ ગઈ હતી સવારના વરસાદ એના બારામાં કાંઈ સંભળાવતો હતો પાઠ માટે પાઠમાં ઓરે આપણા પાઠમાં આજી રાત સત્સંગ હાલ્યો આજી રાત સત્સંગ હાલ્યો હવા થઈ સત્સંગ बरसात भी पड़ी छन्ना बना सब बारे दी भी था ना ये सब मैंने बरसात में और पास हो सत्संग खत्म थे वहाँ जी मी उपड़ो वाह सही वाह कीधु हवे अला केम था से हो वाह सही वाह माथे मी उपड़ो अपाय थी यात्रा दे थी हमणा मी आयो अपारे छामे ना लगा पड़ा थे मना देगु बरंधाल पड़ी वाला केम था से तो सबे दादा नी जय जयकार बोलावी वाह सही वाह तो बरसात मना उतरी गई एक पाए अन प्रेम थी हाजिरा सत्संग थयो हवारना आरती थई अन बरसात आई शुरू थई वाह सही नहीं पाठ में कया कया भगत आवल था चा थी आवल था पाठ में तकरीबन सुठा भगत आवल था भाई खीमी था वाह सही ठीक है गजू भगत भी था गेलो भाट भी था અને માવો ભગત બી હતા મગો ભગત પાડાવાળા હતા અને બીજા સુઠા સંત માં આયા હતા સુઠો સત્સંગ થયો તો આજે રાત बोल हिंगलाज मात की जय हो गोमगर स्वामी की जय हो बोल संत आला राम की जय हो सया धन्य दे हमारे दोस्त अशोक पकवासी जो हर साल हमारे दादा ने वर्षी में शरीक था याना में शुक्रगुजार सी है वाह नहीं वाह भगत ने दी કાકે માવે આલે તકરીબન મોટી કરાવી કાકા માવા વાત ખતમ કરાવી કાકા માવાન સાઈડા ને ખ્યાલ મને માવાન તો દો काका ने ના ના ભલો ભલો મોટબા નો ઇન્ટરવ્યુ લીયો થોડો મોટબા તમે દાદાના બારામાં એની લાઈફના બારામાં કોઈ વાક્ય જો તમારી દાદાનો થી ગુજરો એના બારામાં કઈ સંભળાવો એક મહાન પુરુષ હતા ભગત હતા અને અમે તો અહીંયા આગળ કાંઈ નથી છૂટા મહાત્મા હતા હિંગલાજી હતા
અને ઇન્ડિયાનો તીર્થ કરી આયા સબ તીર્થ કરી આયા મહાન હતા તુલસી હતા અચ્છા મુરવા હિંગલાજ કયા સનમાં કર્યું ઇન્ડિયા કેદી ગયા હતા દાદો ત્યાં તો મોટી હિંગલાજ ગયા હતા હિંગલાજ ગયા હતા તો પછી ઇન્ડિયા ગયા હતા સન્નું મને યાદ નથી જી મોટે માણસ હતા મોટા માણસ વાહ સહી અહીં દાદો દીદી હિંગલાજ થી આવ્યા ત્યારે મોટો સત્સંગ થયો હતો વાહ સહી વાહ તો અહીંયાથી કરી આપણા ઘરથી વટીઓ બાર ચેનલ તાઈ અહીંયા થીરખું વસાવી હતી વાહ સહી વાહ ઘરના જંડી વાણી તો ટકા તાજી સિંગારી કરી દાદા તેડી આવ્યા વાહ સહી વાહ સહી વાહ હતા ઉઠે એમની વાત છે અમારે થોડીક અમે નનકા હતા તેથી અમે બી શાયદ નનકા હતા અમારે થોડી ઘણી યાદગીરી થઈ કે દાદો આયા છે વાહ સહી વાહ સિંગાજ કરી આયા છે ઘરેથી ઘરનું જામ સિંગાર સારું દીના સત્સંગ હતો વાહ સહી વાહ દીના બી સત્સંગ હાલતો હતો જામ ભગત પરે પરેના ભગત બી આવેલ હતા જી નહીં